બધા બેનપણીઓ મને એવું લાગે છે કે પ્રથમ બુક્સમાં એક નવી સ્ટોરી આવી છે. બધા તૈયાર? 1 2 3 રેમાન ચાચાની વખારમાંથી ક્રિકેટનું એક બેટ ખોવાયું છે. એમને શંકા છે કે અહેમદ નામે છોકરાએ ચોરેલું છે. કશ્મીર પ્રદેશ વિલો ઝાડનું ધામ છે ત્યાંની આ એક મજેદાર વાર્તા. વાર્તાનું નામ છે ખોવાયેલું બેટ. લેખન વૈશાલી શ્રોફ, ચિત્રાંકન તાપસ ગુહા અને ગુજરાતીમાં અનુવાદ કર્યો છે જયંત મેઘાણી. આ પ્રથમ બુક્સ પ્રકાશનનું બુક છે. કશ્મીરનો પ્રદેશ, ત્યાં ક્રિકેટ રમવાના બેટ ખૂબ બને છે. પાટનગર શ્રીનગરથી 35 કિલોમીટર દૂર સંગમ નામે ગામ છે ત્યાંની આ વાત છે. આ વિસ્તારમાં વિલો ઝાડ મબલક પ્રમાણમાં ઉગે છે. તેના લાકડામાંથી બેટ બને એટલે બેટ બનાવવાના 200 જેટલા નાના કારખાનાથી ગામ ધમધમે છે. રેમાન ચાચાનું બેટ બનાવવાનું એક કારખાનું સંગમમાં હતું. કારખાનામાં ઠેર ઠેર બેટની થપ્પીઓ વ્યવસ્થિત રીતે ગોઠવેલી હોય. ઝાડના લાકડામાંથી દુનિયાના સૌથી સારા બેટ બને છે. આ વિલો વૃક્ષો પણ સંગમ ગામના રસ્તાની બંને બાજુએ કતારબંધ ઉગેલા છે. અરે, આખા કશ્મીરમાં આ ઝાડ બધે જોવા મળે. રેમાન ચાચા હવે ઘરડા થયા હતા. ખૂંદ નીકળેલી, પણ હંમેશા પોતાના માણસો પાસેથી કસીને કામ કરાવવા ખડે પગે હોય. વારે વારે ચીડાઈ જતા, ચાલવા માટે લાકડી વાપરતા. આમિર રેમાન ચાચાના કારખાનામાં કામ કરતો. તેનો દીકરો અહેમદ દરરોજ નિશાળેથી પાછો આવે પછી એની સાથે કારખાનામાં રોકાતો. નાનો અહેમદ બેટના ઊંચા થપ્પાના થપ્પા આભો બનીને જોઈ રહેતો. સાંજે સૂરજ આ થમ્યો હોય પછી બેટોના થપ્પાની પાછળ ચંદ્ર અર્ધો છુપાયેલો દેખાય ત્યારે અહેમદ વિચારતો કે થપ્પાની ટોચે પહોંચાય તો ચાંદા મામાને આંબી શકાય. આમિરે બેટને યંત્રથી ઘસીને સુવાળું બનાવી નાખ્યું હોય ત્યારે અહેમદને લીસા બેટ ઉપર હાથ ફેરવવાની મજા આવતી. બેટનો હાથો પકડીને તેને એ હવામાં વીંચતો, શોટ. અહેમદ હજુ 7 વર્ષનો જ હતો, પણ કદીક સચિન તેંડુલકર બનવાના સપના જોતો. રોજ સાંજે મજૂરો ઘેર જવા નીકળે એ પહેલાં રહેમાન ચાચા વખારમાં કેટલા બેટ પડ્યા છે તેની ગણતરી કરતા. બેટના જથ્થાની બાબતમાં એમને ભારે ચીવટ. એકાદ બેટ ખૂટતું હોય તો એ તેની ઝીણી શોધખોળ કરતા. અને બન્યું પણ એવું જ. એક સવારે બેટ એક ટ્રકમાં રવાના કરવાના હતા. રહેમાન ચાચાએ વખાર ખોલીને બેટ ગણ્યા તો એક બેટ ઓછું હતું, અને એ પણ સૌથી મોટું અને સાવ હળવું હતું એ જ બેટ. એ તો ધુઆપુઆ થઈ ગયા. બધા મજૂરોને એક કતારમાં ઊભા રાખ્યા. એક બેટ ખૂટે છે, ક્યાં ગયું? બધાએ તો નીચું જોઈને માથા ધુણાવ્યા. ચાચા રાતા પીળા થઈ ગયા હતા એટલે કોઈએ એમની સામે જોવાની હિંમત ન કરી. અરે, એમ એક રાતમાં બેટ જાય ક્યાં? તમે અને હું, આપણા સિવાય કોઈ વખારમાં પગ મૂકતું નથી. રહેમાન ચાચાએ તો ખૂબ ગુસ્સે થઈને કહ્યું. બધા નીચી મૂંડી કરી ઊભા હતા. અને ત્યાં તો રહેમાન ચાચાની નજર આમિર ઉપર પડી. અરે હા, ક્યાં ગયો અહેમદ આમિર? અહેમદ શરદીમાં ઝલાયો છે રહેમાન ચાચા, આમિરે નીચું જોઈને જવાબ દીધો. અચાનક બધા જ મરકવા લાગ્યા અને પછી હસી પડ્યા. આમિર પણ. એલા, બધાય હસો કા? શી વાત છે? રહેમાન ચાચા હવે વધુ ગુસ્સે ન થઈ શક્યા. મોજમાં આવીને આમિરે કહ્યું, ખૂટતું બેટ મળી ગયું છે ચાચા. રહેમાન ચાચાના અચંબાનો તો પાર ના રહ્યો. પણ
પણ તમે બધા તો અહીં મારી સામે જ ઊભા છો, તમને ક્યાંથી જડ્યું આ બેટ? દરેકની નજર રહેમાન ચાચાની ચાલવાની લાકડી તરફ ગઈ. રહેમાન ચાચા પણ લાકડી તરફ જોઈ રહ્યા. બધાને આજે જ ખબર પડી કે રહેમાન ચાચા ખડખડાટ હસી શકતા હતા. અને હા, આજ સુધી કોઈને જાણ નહોતી કે ચાચાના બોખા બોમાં દાંતના ચોકઠા હતા. એટલે છોકરાઓ ખબર પડી બેટ ક્યાં હતી. બેટ તો રહેમાન ચાચાએ હાથમાં લાકડીની જેમ પકડી રાખી હતી. સ્ટોરી તો ખતમ થઈ ગઈ, પણ તમને હજી એક સરસ મજાની વાત ખબર છે કે જે સાચી છે. આપણો બધાનો ફેવરેટ ક્રિકેટ પ્લેયર સચિન તેંડુલકર, એનું સૌથી પહેલું બેટ જે હતું એ એના બેને એને ગિફ્ટમાં આપ્યું હતું, અને એ પણ કશ્મીરથી લાવેલું વિલો બેટ. સ્ટોરી ખતમ. તમને અમારા જેવી તો નવી નવી સ્ટોરી સાંભળવી છે, તો ચાલો www.booksthatspeak.com પર આવો. એરવાવી એરવાવી.